તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કાય એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. સ્વાધ્યાય 13.1 નો અહીંયા આપણે 8મો દાખલો જોવાનો છે, જે તમારા જેવા જે નટખટ વિદ્યાર્થીઓ માટે બનેલો છે. બરોબર, જો શું કહે છે કે એક વર્ગના સમગ્ર સત્રની 40 વિદ્યાર્થીઓની ગેરહાજરી. શું કહે છે ભાઈ? એક વર્ગ છે, એમાં અમુક આપણા તમારા જેવા ગુલ્લી મારવા વાળા વિદ્યાર્થીઓ હોય, એ શું કરે ભાઈ? ગેરહાજરી રહે કે ભાઈ ગેરહાજર રહે તો એની સંખ્યાની શું રાખવી પડે? મારા જેવા સ્માર્ટ વર્ગ શિક્ષકને શું રાખવી પડે? ગણતરી રાખવી પડે. કે ભાઈ ગણતરી રાખીએ છીએ તો શું કહે છે, જુઓ કે વિદ્યાર્થીઓના ગેરહાજર દિવસની સંખ્યાનો તમારે શું શોધવાનું છે? મધ્યક. તો તમારે જુઓ શું કહે છે, ગેરહાજર દિવસોની સંખ્યા તમને અહીંયા આપેલી છે, એની સામે શું આપેલી છે? વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. તમારે શું શોધવાનું છે? વિદ્યાર્થીઓની ગેરહાજરીના દિવસોનો મધ્યક શોધવાનો છે. બરોબર, જુઓ શું કહે છે, પહેલા તમારે વર્ગ જોવાનો મિત્રો. તો વર્ગ જોઈએ તો 0 થી 6, 6 થી 10, 10 થી 14, 14 થી 20, 20 થી 28, 28 થી 38 ને 38 થી 40. તો અહીંયા તમને સંખ્યા તો એક એક કમ્પ્લીટ દેખાય છે, પરંતુ મિત્રો અહીંયા તમે જોશો ને તો જુઓ 0 થી 6 એટલે 6 કહેવાય. બરોબર, અને 6 થી 10 એટલે વચ્ચે કેટલી સંખ્યા આવે? 4. અહીંયા જુઓ 10 થી 14 એટલે વચ્ચે કેટલી સંખ્યા આવે? 4. તો જો એ પહેલા 6 આવી, એ 4 આવી, પછી શું કહે છે કે 14 થી 20 જો તો કેટલી સંખ્યા આવે છે? 6 આવશે પાછી. પછી જો 20 થી 28 એટલે કેટલી આવશે? 8. બરોબર, એ જ રીતે જો 28 થી 38 એટલે એ 10 થઈ જશે. તો એ વર્ગ અંતરાલના વર્ગ લંબાઈ જે છે મિત્રો, એ સમાન છે નહીં. બરોબર, તો તમે પદ વિચલનની રીત જે FI UI વાળી રીત છે, એની અંદર તમે જે h મૂકો છો એ અહીંયા પ્રોપર મળી જાય નહીં. હવે પ્રોપર ના મળતો હોય તો તમારે રીત નંબર 2 ધારેલા મધ્યકની રીત ગણવી પડે. બરોબર, ધારેલા મધ્યકની રીતનું સૂત્ર યાદ રાખવા માટે તમારે શું કરવાનું? ધ એટલે ધવલ, ધવલનો ડી આવે મિત્રો. બરોબર, અને ડી આવે એટલે તમારે જો ધારેલા મધ્યક એટલે ડી, ડી એટલે શું કહેવાય? ધ એટલે ડી, અને ડી એટલે શું કહેવાય? FI DI વાળી રીત. બરોબર, એટલે જો એનું સૂત્ર થઈ જશે x બાર બરાબર a વત્તા સિગ્મા FI DI અપોન FI. પણ કેવા? સિગ્મા FI એટલે FI નો સરવાળો. તો તમને જો મિત્રો તમને અંદર રકમમાં જ આપેલો છે કે ભાઈ 40 વિદ્યાર્થીઓની સંખ્યાઓનું શું આપેલું છે? આવૃત્તિ વિતરણ આપેલું છે. તો જો ધ્યાન આપો, એ કેટલા છે? સિગ્મા FI 40 મળી ગયા મિત્રો. તો એ જો તમને અહીંયા સિગ્મા FI 40 આપેલા છે. હવે તમારે શોધવાનું શું છે? a અને સિગ્મા FI DI. બરોબર, તો ધ્યાન આપો, એ શોધવા માટે તમારે મધ્ય કિંમત શોધવી જરૂરી છે. તો ધ્યાન આપો, મધ્ય કિંમત આપણે શોધવી હોય તો શું કરવાનું? તો એના માટે એક સૂત્ર હતું મિત્રો. શું હતું? કે જુઓ અર્ધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો અર્ધસીમા કેટલી છે? 0 વત્તા ઉર્ધ્વસીમા કેટલી છે? 6. તો જો સરવાળો કરશો બંનેનો તો 0 વત્તા 6 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળી જશે 3. ત્યારબાદ 6 થી 10 એટલે કે ભાઈ 10 ને 16, 16 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળી જશે 8. ત્યારબાદ 10 ને 14 એટલે કેટલા થઈ જશે? 24, 24 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળી જશે 12. ત્યારબાદ 20 અને 14 એટલે 34 જવાબ આવે. 34 ભાગ્યા 2 કરશો એટલે તમને જવાબ મળી જશે 17. બરોબર, ત્યારબાદ 20 અને 28 એટલે 48 ભાગ્યા એટલે કે તમારો જવાબ 48, 48 ભાગ્યા 2 કરો એટલે તમારો જવાબ મળી જાય મિત્રો 24. ત્યારબાદ મિત્રો તમે જુઓ તો 38 અને 28 બંનેનો સરવાળો કરો એટલે જો 38 એટલે કે 38 ને 8, 46 ને 20, 66 આવે. 66 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળી જશે 33. ત્યારબાદ અહીં જુઓ 40 ને 30 કેટલા થાય? 70, 70 8, 78, 78 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળશે તમને 39 એટલે કે 39. આ તમારો શું મળી ગયો? મધ્ય કિંમત મળી ગઈ. પછી તમારે શું કરવાનું? ખાના છે એ ગણવાના. તો જો 1 2 3 4 5 6 અને 7 બેસ્ટ એકમ એટલે કે એકી સંખ્યામાં ખાના હોય તો વચ્ચે વચ્ચે સંખ્યા આવે એને તમારે શું ધારવાનું? એ ધારી લેવાનું. પછી જો ઉપર પણ 3 રહેશે અને નીચે પણ 3 રહેશે અને અહીંયા ઉપર પણ 3 રહેશે ખાના. બરોબર, અહીંયા વચ્ચે વચ્ચે ખાનું આવતું એને તમારે ધારેલો મધ્યક એ ધારવાનું. તો જો તમને અહીંયા એ પણ મળી ગયો. હવે શું મેળવવાનું છે? સિગ્મા FI DI. તો DI નું સૂત્ર શું હતું? યાદ કરો મિત્રો. તો DI એટલે જો DI બરાબર xi - a આવું સૂત્ર થતું.
બરોબર xi માઈનસ a એટલે બાદ બાકી કરવાની. અહીંયા xi કેટલી છે 3 અને a કેટલા છે 17. તો જો 3 માઈનસ 17 કરું તો મને એ જવાબ મળી જશે 14. પણ કેવો માઈનસ 14. બરોબર છે મિત્રો. હવે ધ્યાન આપો. એ જ રીતે અહીંયા જો 17 માંથી 8 બાદ કરીએ આપણે કે 8 માંથી 17 જાય સોરી xi 8 છે એમાંથી 17 બાદ કરું તો મને જવાબ મળી જશે 9. એ જ રીતે ધ્યાન આપો 12 ની અંદરથી કેટલા બાદ કરું છું 17 બાદ કરું છું મિત્રો તો એ તમારો જવાબ કેટલો મળશે તો તમારો જવાબ મળી જશે 5. પણ કેવા -5 કેમ મોટી સંખ્યાની નિશાની માઈનસ છે. બરોબર. એ જ રીતે મિત્રો 17 માંથી 17 જશે એટલે તમારો જવાબ મળી જશે 0. એ જ રીતે 24 માંથી 17 જાય મિત્રો 24 માઈનસ 17 તો જો 17 નો 3 20 20 ને 4 24 એટલે તમારો જવાબ મળશે અહીંયા 7. બરોબર. એ જ રીતે મિત્રો જો અહીંયા તમારે 33 માઈનસ કેટલા થાય 17 કેમ કે xi કેટલા છે એ 33 અને એ કેટલો ધાર્યો 17 બાદ બાકી કર દો 17 દુ 34 થાય. બરોબર ને કેટલા થાય 17 દુ 34 તો જો અહીંયા 33 છે તો એ કેટલા આવશે 16 આવી જવાના. એ જ રીતે ધ્યાન આપો મિત્રો એ કેટલા આવી જશે જો 39 માઈનસ 17 આવું બાદ બાકી કરવાની. 39 માઈનસ 17 કરશો તો જો તમારે જોવાનું 17 માં 2 19 થાય 19 ના કેટલા રહીએ 39 કરવા હોય તો કેટલા કરવા પડે 20 કરવા પડે. બરોબર ને એટલે એ જવાબ મળશે 22. તો જો બધી જ તમને શું મળી ગઈ xi ની કિંમત તમને પ્રોપર મળી ગઈ છે મિત્રો. હવે ધ્યાન આપો આપણને di મળી ગઈ xi મળી ગઈ એના ઉપરથી di શોધી કાઢ્યું. હવે તમારે શું કરવાનું fi di હોય મિત્રો બંનેનો ગુણાકાર કરીએ. fi અને di નો શું કરીશું ગુણાકાર કરીશું. તો જો આનો ગુણાકાર કરીએ તો 14 ગુણ્યા 10 પહેલા કરીએ. અહીંયા 11 છે તો 14 ગુણ્યા 10 કરું એટલે કેટલા મળશે મને 140 મળશે અને ગુણ્યા 1 કરી નાખું તો 14 અંદર એડ થઈ જાય એટલે કેટલા રહી ગયા 154. પણ કેવા -154. એ જ રીતે જો એ 10 into -9 એટલે કેટલા થશે -90. 7 પંચા 35 એટલે કેટલા થશે -35. 4 into 0 એટલે એ થઈ જશે 0. 7 ચોક 28. બરોબર. પછી જો 16 એકા 16 16 દુ 32 ને 16 તારીખ કેટલા થઈ જશે તો જો 16 તારીખ તમારે થઈ જશે 48. બરોબર. એ જ રીતે એ કેટલા થઈ જશે 22 એકા 22. હવે તમારે શું કરવાનું જે માઈનસ માઈનસ વાળી સંખ્યા હોય એનો સરવાળો કરો તો આનો હું સરવાળો કરી જોઉં મિત્રો. જો આપણે ભૂલ ના પડે એટલે આ રીતે કરતા આવીએ છીએ. જો 5 અને 4 એટલે થઈ જશે 9. બરોબર. એ જ રીતે જો પછી વચ્ચેની સંખ્યાનો સરવાળો કરતો જોઉં તો 5 ને 9 એટલે 14. 14 ને 3 કેટલા થઈ જશે 14 ને 3 17. 17 નો 7 વધી પડી 1 અને એ કેટલા આવશે 1 ને 1 2 એટલે 200 ને કેટલા આયા 79 -279 આયા મિત્રો. બરોબર એટલે કે ભાઈ 279 આયા. હવે એની અંદર શું કરીશું તો આપણે આનો સરવાળો કરીશું ધન ધન વાળાનો સરવાળો કરીએ તો જો એ થઈ જશે 8 8 દુ 16 16 ને 2 18. બરોબર. વધી પડશે અહીંયા 1 જો કેટલા થશે 2 ને 1 3 3 ને 4 કેટલા થશે 7. બરોબર. 7 ને 2 9 એટલે એ તમારો જવાબ આવશે 98. તો જો માઈનસ સંખ્યાઓનો -200 ને કેટલો આવ્યો 79 અને એ પ્લસ સંખ્યાઓનો આવ્યો 98. તો ધ્યાન આપો એ શું કરવું પડે તમારે સરવાળો તો સિગ્મા fidi બરાબર -279 વત્તા 98. તમે બાદ બાકી કરશો મિત્રો એટલે તમારો જવાબ મળશે સિગ્મા fidi બરાબર -181. આ તમારું શું મળી ગયું સિગ્મા fidi મળી ગયો. હવે જુઓ અહીંયા આ સૂત્રની અંદર બધી વસ્તુ મળી ગઈ તો સૂત્રની અંદર શું મૂકીએ આપણે કિંમતો તો જો એ લખું છું સૂત્રમાં કિંમત મૂકતા. તો સૂત્રમાં કિંમત મૂકીએ મિત્રો તો જો x બાર બરાબર a કેટલા છે એ આપણે જો તો a કેટલા છે 17 વત્તા સિગ્મા fidi કેટલા મળ્યા -181 ભાગ્યા
સિગ્મા fi કેટલા મળ્યા? તો જો 40. હવે એકદમ સિમ્પલ રીતે આપણે કેલ્ક્યુલેશન કરીએ મિત્રો, તો જો x બાર બરાબર 17 એમ ના એમ, આ માઈનસ છે, મારી ભાષામાં એમ કહું તો આ માઈનસ છે પ્લસ ને ગળી જાય એટલે માઈનસ થઈ જાય 181 ભાગ્યા 40 આવું થાય. બરોબર, 181 ભાગ્યા 40 કરું તો ભાગાકાર કરું તો જો 181 ભાગ્યા 40 એની જગ્યાએ આપણે ખાલી 4 વડે કરી લઈએ. એક કારણ કે જો આવી રીતે લખાય 10 ગુણ્યા 4 આવું લખાય, તો 4 વડે ભાગાકાર કરી નાખો, પોઈન્ટ કાપી નાખો એટલે આવી જાય જવાબ. તો જો 4 વડે કરું છું તો ચોગું ચોગું 16, વધવાના કેટલા 2 અને 1, 4 પંચા 20, વચ્ચે કેટલા 1. બરોબર, હવે તેના પર ભાગ ના ચાલે એટલે શું મૂકવી પડે? શૂન્ય. શૂન્ય મૂકી એટલે જુઓ એટલે 4 દુ 8 એટલે વધવાના કેટલા પાછા 2, પછી એ 0 હોય 0 ઉતારવો પડે કારણ કે ભાગ ચાલશે નહીં. તો 4 પંચા 20, તો કેટલો જવાબ આવ્યો આપણો મિત્રો અહીંયા? તો 45.24 જવાબ આવ્યો. બરોબર, જોઈ લો. હવે શું કરીશું આપણે? જો આવો જવાબ આવશે તો જો 45.25 કોણો કોણો ભાગાકાર કર્યો આનો આનો, તો કેટલો જવાબ આવ્યો? 45.25. બરોબર, હવે નીચે કેટલા વધ્યા? 10. તો x બાર બરાબર 17 માઈનસ 45.25 ભાગ્યા 10. હવે ભાગાકાર હોય તો મેં અગાઉના લેક્ચરમાં કીધું તો ભાગાકાર હોય તો ડાબી બાજુમાં પોઈન્ટ ખસશે. તો જુઓ x બાર બરાબર 17 માઈનસ 4 પોઈન્ટ 10 એટલે એક શૂન્ય છે તો એક જ પોઈન્ટ ખસશે એટલે કેટલો જવાબ આવે? 4.525. તો 17 માંથી 4.525 બાદ કરવું હોય તો જો હું તમને શીખવાડું. 17 છે, 17 પછી કઈ પણ વસ્તુ આપેલી ના હોય એટલે પોઈન્ટ હોય, પોઈન્ટ પછી જેટલા આંકડા તમારે ત્યાં પાછળ આપેલા હોય, જો એ કેટલા છે? 3 આપેલા છે તો મેં 3 શૂન્ય મૂકી દીધા. હવે બાદ બાકી કરવા માટે માઈનસ, જો પોઈન્ટ ના નીચે પોઈન્ટ મૂકી દો, પોઈન્ટ ના અગાઉ જે સંખ્યા હોય એ લખી નાખો, પોઈન્ટ ના પછી જે સંખ્યા હોય એ લખી નાખો. હવે જે નોર્મલ બાદબાકી કરતા હોય એ રીતે, તો જો અહીંયા 9 અને એ થઈ જશે 10. 10 માંથી 5 જશે મિત્રો તો તમારો જવાબ આવશે 5. 9 માંથી 2 જશે એટલે 7, 9 માંથી 5 જશે એટલે કેટલા જવાબ આવશે? 4 પોઈન્ટ. એ કેટલા હોય? 6 હોય, 6 માંથી 4 જશે એટલે કેટલો જવાબ આવશે મિત્રો? તો જો 2 અને ત્યારબાદ જો ઉપરથી ઉતરશે 1 તો 12.475 એ તમારો મધ્યક થવાનો. તો તમારે એ લખવાનું કે વિદ્યાર્થીઓ ના ગેરહાજર દિવસની સંખ્યાનો મધ્યક 12.475 થાય મિત્રો. આ તમારો અહીંયા 13.1 નો જે દાખલો 8 હતો એ અહીંયા પૂરો થાય છે. એમાં વિદ્યાર્થીઓની ગેરહાજરીના દિવસોની સંખ્યાનો મધ્યક કેટલો આવ્યો? 12.475 થાય છે. આ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય અથવા ગણિતના કોઈ પણ ચેપ્ટરની અંદર ક્વેરી હોય તો તમે મારા વિડિયોની લાસ્ટમાં આપેલા WhatsApp નંબર પર હાઈ લખી અને શેર કરી શકો છો, જેથી હું તમને એની અંદર વિડિયોમાં રિપ્લાય આપીશ. અને જો વિડિયો ગમતો હોય તમને મારો તો વિડિયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ એડ્યુસ્ky એકેડમીને શું કરશો? સબસ્ક્રાઇબ કરશો. બરોબર, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. ધન્યવાદ.